ચોમાસામાં વાતાવરણમાં ભેજ હોય એના કારણે ગૃહિણીનો તકલીફ વધી જાય છે, કારણ કે કિચનમાં રહેલા કઠોળ છે એ જલ્દી બગડી જતા હોય છે, તેમાં જીવાત પડી જતી હોય છે. દરેક પ્રકારના લોટ છે એ જલ્દી બેસ્વાદ થઈ જાય છે, તેમાં પણ જીવાત પડી જતી હોય છે. ઇવન ખાંડ અને મીઠું છે એમાં પણ ભેજ લાગી જતો હોય, અને શિંગદાણા છે એ તો ખોરા થઈ જ જતા હોય છે. તો કિચન સિરીઝમાં હું શીતલ, અને આજે આપણે રસોડામાં જ રહેલી કુદરતી વસ્તુમાંથી આ બધા વસ્તુનું જાળવણી કઈ રીતે થાય ને તે જોઈએ. દાળ, કઠોળ, લોટ, ખાંડ, મીઠું ચોમાસામાં સારા રાખવાની રીતમાં પહેલાં આપણે દાળ કઠોળ કેમ સાચવવાને તે જોઈએ. જેના માટે પ્રથમ તુવેર દાળ લઈશું. તુવેર દાળ તેલવાળી જ ખરીદતા હોય છે, જેથી તે બારે માસ એવી જ સારી રહે છે અને ખરાબ નથી થતી. પણ એ સિવાય મગની દાળ, ચણાની દાળ, અડદની દાળ અને મગ ચોમાસામાં સાચવવા માટે પ્રથમ આપણે મગ અને ચણા એટલે કે કઠોળ લઈએ. અહીં પ્રથમ આવી ટ્રાન્સપરન્ટ પોલિથીન કોથળી કે બેગ લેવાની છે. આ પોલિથીન બેગ જેમાં આ બધા કઠોળ ખરીદ્યા હતા ને તે જ છે. જુઓ, બિલ પણ ચિપકાવેલ છે. આ ટ્રાન્સપરન્ટ બેગ છે ને તે એકદમ ચોખ્ખી કરી અને લેવાની. મગ, ચણા, વટાણા, છોલે ચણા, વાલ ચોળી જેવા કઠોળ છે ને સાચવવા માટે પ્રથમ મગને આ રીતે ટ્રાન્સપરન્ટ બેગમાં ભરી લઈશું. બધા જ મગ પોલિથીન બેગમાં ભરાઈ ગયા પછી કન્ટેનરમાં મગ સહિત જ આ પોલિથીન બેગ છે ને તે ગોઠવી દઈશું. પણ ચોમાસામાં ફક્ત પોલિથીન બેગમાં રાખવાથી કઠોળનો ભેજ તો નથી લાગતો, પણ અંદર જીવાત ના પડે તેના માટે શું કરવું? કઠોળ, દાળ, ચોખા વગેરે સાચવવા માટે આ રીતે પારટ ટેબ્લેટ છે ને તે મેડિકલ સ્ટોરમાં ઇઝીલી મળી જતી હોય છે. પારટ ટેબ્લેટ ડાયરેક્ટ પણ કઠોળમાં ઉમેરી શકાય છે. કોઈ પણ રીતે આપણને હાનિકારક નથી, પણ રસોઈ બનાવતા પહેલાં તેને યાદ કરી અને કઠોળમાંથી કાઢી લેવાની હોય છે. અને કઠોળ બનાવતા પહેલાં કઠોળને ગરમ પાણીથી સાફ કરી લેવાનું હોય છે. પણ ક્યારેક રસોઈ બનાવવામાં સાથે આવી જવાનો આપણને ડર લાગતો હોય છે, તો તેના માટે અહીં આ રીતે કોટન કે મલમલના કાપડના આવા નાના ટુકડા કરી અને લઈશું. હવે એક ટુકડામાં આ રીતે 2 પારટ ટેબ્લેટ છે ને તે ઉમેરી દઈશું. ત્યારબાદ કોટનનો દોરો લઈશું. અહીં રબર બેન્ડનો ઉપયોગ નહીં કરીએ, કારણ કે આપણે આ બનાવેલી પોટલી છે ને તે કઠોળ અનાજમાં ડાયરેક્ટ ઉમેરવાની છે. રબર છે તે હાનિકારક હોય છે, માટે કોટનના દોરાનો જ આ રીતે કાપડની પોટલી બનાવવામાં ઉપયોગ કરવાનો છે. બનાવેલી પોટલીને આ રીતે પોલિથીન બેગમાં ભરેલા મગમાં ઉમેરી દઈશું. 500 ગ્રામ કઠોળમાં 3 પોટલી બનાવી અને ઉમેરવાની. હવે પોટલી ઉમેર્યા પછી ઉપરથી પોલિથીન બેગ એરટાઈટ પેક કરી ઉપરથી રબર બેન્ડ લગાવી દેવાનું છે અને ઢાંકણ ઢાંકી દઈશું. આ રીતે સાચવવાથી કઠોળ ચોમાસામાં ભેજ નથી લાગતો અને જીવાત પણ નથી પડતી, અને 1 વર્ષ સુધી એવું જ સારું રહેશે. પણ હા, જો ઘણાને એવું થશે કે કોઈ કેમિકલવાળી ટેબ્લેટ રસોઈમાં બનાવવામાં નથી વાપરવી, તો તેના માટે એક બીજો ઉપાય છે. આવું સફેદ આખા મીઠાના ટુકડા ગ્રોસરી સ્ટોરમાં ઇઝીલી મળી જાય છે. આ મીઠાના ટુકડા 2 થી 3 લઈ અને કાપડના ટુકડામાં પોટલી બનાવી અને કઠોળમાં ઉમેરી શકાય છે. અને જો પોટલી ના બનાવો ને તો આ મીઠાના ટુકડા ડાયરેક્ટ આ રીતે પોલિથીન બેગમાં ભરેલા કઠોળમાં ઉમેરી શકાય છે, તો પણ બિલકુલ હાનિકારક નથી. ચોમાસામાં તો આ કઠોળ સારું રહે જ છે, અને એ સિવાય 1 વર્ષ સુધી કઠોળ છે ને એ સ્વાદનું રહે છે અને જીવાત પણ નથી પડતી. હવે પહેલાંની જેમ પોલિથીન બેગને પણ રબર બેન્ડ વડે પેક કરી દઈશું. અહીં જુઓ, મગની જેમ ચણામાં પણ ડાયરેક્ટ મીઠાના ટુકડા ઉમેરી અને બતાવું છું. હવે ઢાંકણ ઢાંકી તેને પેક કરશું. અહીં આપણે કઠોળ સાચવવાની 2 રીત જોઈ. તમને આ બંનેમાંથી જે રીત પસંદ આવતી હોય ને તે રીતે કઠોળ સાચવી શકાય છે. કઠોળ તો જોયા, પણ મગની દાળ, અડદની દાળ કે પછી ચણાની દાળ, આ બધી દાળ જો તમે 12 મહિનાની એક સાથે લઈ લીધી હોય ને તો તેને સાચવવી થોડી અઘરી છે. તેના માટે એરડિયું એટલે કે દિવેલ જેને આપણે કહીએ છીએ ને, જે આપણે ઘઉંમાં લગાવતા હોઈએ છીએ, તે એકદમ આછું એટલે કે બહુ જ ઓછું લગાવી દેવાનું, જેથી 1 વર્ષ સુધી દાળનો સ્વાદ બગડતો નથી અને જીવાત પણ નથી પડતી. પણ જો ઓછા પ્રમાણમાં દાળ હોય ને તો તેને સાચવવા માટે પોલિથીનની ટ્રાન્સપરન્ટ બેગ લઈશું અને પોલિથીન બેગમાં દાળ ઉમેરી દઈશું. અહીં આ ઉમેરાતી દાળમાં જુઓ, હું આ રીતે ડાયરેક્ટ મીઠાના ટુકડા રાખું છું, અથવા તો કઠોળમાં બતાવ્યું તે પ્રમાણે કાપડની પોટલી બનાવીને પણ ઉમેરી શકાય છે. કોથળીને પણ આ રીતે કન્ટેનરમાં ભરી દઈશું અને ત્યાર પછી ઉપરથી રબર બેન્ડ વડે પોલિથીન બેગ એરટાઈટ પેક કરી કન્ટેનરમાં ઢાંકણ ઢાંકી દઈશું. વળી કન્ટેનરમાં પણ ટ્રાન્સપરન્ટ કોથળી હોવાથી દાળ, કઠોળ ઇઝીલી ઓળખાઈ જાય છે.
આ રીતે ચણાની દાળની જેમ અડદ દાળ, મગની દાળ, બધી દાળ પારડ ટેબ્લેટની પોટલી કે પછી આ રીતે આખા મીઠાના ટુકડા ડાયરેક્ટ જ ઉમેરી એરટાઇટ કન્ટેનરમાં ઢાંકી દઈશું, જેથી ચોમાસા સિવાય પણ આખું વરસ દાળમાં જીવાત નથી પડતી અને સારી રહે છે. ચોમાસામાં સાચવવું અઘરું હોય તો તે છે લોટ. ઘઉંનો, બાજરીનો, જુવારનો કે મેંદો, રવો કે પછી બેસનનો લોટ અત્યારે ચોમાસામાં વ્યવસ્થિત સાચવવામાં ના આવે ને તો લોટમાં ભેજ લાગી જાય છે અને સાથે માત્ર 15 દિવસ જેવા સમયમાં લોટનો સ્વાદ પણ ખરાબ થઈ જાય છે અને જીવાત કે પછી ઈયળ પડે છે. પ્રથમ ઘઉંનો લોટ જોઈએ. ઘઉંનો લોટ આપણે રેગ્યુલર ઉપયોગમાં લેતા હોય છે એટલે લાંબો સમય સાચવવાની જરૂર નથી રહેતી. છતાં પણ જો વધારે સાચવવાની જરૂર પડે ને તો પોલિથીન બેગમાં લોટ ભરી અને એરટાઇટ કન્ટેનરમાં લોટ રાખવાનો, જેથી લોટ ખરાબ નહીં થાય. બાજરી કે જુવારના લોટને આપણે રેગ્યુલરમાં ઉપયોગમાં નથી લેતા. વળી થોડા સમયમાં બાજરી જુવારનો લોટ છે ને તે સ્વાદ બદલાઈ જાય છે, જેથી તે ઉપયોગમાં લેવાને લાયક નથી રહેતો. માટે તેને લાંબો સમય સાચવવા માટે પ્રથમ તો આપણે પોલિથીન બેગમાં જ આ બંને લોટ રાખશું. ત્યારબાદ લોટ ભરેલી પોલિથીન બેગને એકદમ ચોખ્ખી કોરી કન્ટેનરમાં ગોઠવી દેવાની છે. અહીં મેં 1 કિલો બાજરીનો લોટ લીધો છે. પોલિથીન બેગમાં ભરી અને એરટાઇટ કન્ટેનરમાં રાખવાથી લોટને છે ને ભેજ નથી લાગતો, પણ સ્વાદમાં પણ સારો રહે ને તેના માટે આપણે લોટમાં ઉમેરવા માટે તમાલપત્ર લઈશું. દાળ શાકના વઘારમાં ઉપયોગમાં લેવાતા તમાલપત્ર બધાના ઘરમાં હોય જ છે. અહીં આપણે એક તમાલપત્રના આ રીતે 2 ટુકડા કરી લઈશું. હવે 1 કિલો લોટમાં આ રીતે ઉપરની સાઈડ 2 થી 3 ટુકડા ઉપરથી ગોઠવી દઈશું. તમાલપત્રની હાર્ડ ફ્લેવરથી આ લોટમાં લાંબા સમય સુધી ઈયળ કે જીવાત તો નથી પડતી, સાથે સાથે લાંબા સમય સુધી લોટનો સ્વાદ પણ નથી બદલાતો. જ્યારે લોટ ઉપયોગમાં લેવો હોય ને ત્યારે તમાલપત્ર કાઢી લેવાના અને જોઈતો લોટ લઈ લેવાનો. ત્યાર પછી ફરીથી તમાલપત્ર ગોઠવી દેવાના અને હવે પોલિથીન બેગને રબર બેન્ડ વડે પેક કરી દઈએ અને કન્ટેનરમાં એરટાઇટ ઢાંકણ ઢાંકી દઈશું. પછી જુઓ, લોટનો સ્વાદ પણ ખરાબ નહીં થાય અને ભેજ પણ નહીં લાગે. જીવાત ઈયળ પણ ના પડતા લાંબા સમય સુધી લોટ સારો રહેશે. જુવારના લોટને પણ બાજરીના લોટની જેમ જ સાચવશું. અહીં હવે મેંદાનો લોટ અને રવો જે કન્ટેનરમાં સાચું છું તે જ લીધા છે. રવો છે ને તે ડાયરેક્ટ કન્ટેનરમાં ભરી શકો છો, પણ મેંદાને આપણે પોલિથીન બેગમાં ભરી દઈશું. અને મેંદાની બેગ કન્ટેનરમાં ગોઠવી દીધા પછી તેમાં પણ તમાલપત્રના ટુકડા ઉમેરી દઈશું. પોલિથીન બેગને આ રીતે વાળી કે પછી રબર બેન્ડ વડે પેક કરી એરટાઇટ કન્ટેનરમાં રાખી દઈશું. તો પણ બહાર નોર્મલ રૂમ ટેમ્પરેચર પર રવો અને મેંદો સારા રહે છે. અને જો છતાં પણ એવું લાગે ને તો મેંદા અને રવાના કન્ટેનરને આ રીતે ફ્રીઝમાં પણ રાખી શકાય છે, જેથી તે સારા રહે. એ જ રીતે બેસન સાચવા માટે આપણે પેકેટમાં પેક બેસન લઈએ કે પછી લૂઝ લઈએ. બેસન કન્ટેનરમાં ભર્યા પહેલાં બધો બેસન ચોક્કસ યાદ કરી ચાળણીમાં ચાળી લેવાનું, જેથી તેમાં લાંબા સમય સુધી લમ્સ પણ ના પડે. બધું બેસન ચડાઈ ગયા પછી એકદમ કોરા એરટાઇટ કન્ટેનરમાં ટ્રાન્સપરન્ટ પોલિથીન બેગ વ્યવસ્થિત ગોઠવી દઈશું. બધું બેસન ભરાઈ ગયા પછી તેને પણ તમાલપત્રના ટુકડા ઉમેરી દઈશું અને બેગને રબર બેન્ડ વડે પેક કરી બરણીનું ઢાંકણ લગાવી દઈશું, જેથી ચોમાસામાં પણ ભેજ લાગ્યા વગર બેસન છે ને તે લાંબો સમય એ સ્વાદનો અને સારો રહે. પણ ગૃહિણીની સૌથી મોટી તકલીફ તો એ છે કે ચોમાસામાં ખાંડ અને મીઠું ભીના થઈ જાય છે અને તેમાં બહુ જલ્દી ભેજ લાગી જાય છે અને તેને તો સૂકવાતા પણ નથી. રેગ્યુલર હું જે 3 કિલોના સ્ટીલના ડબ્બામાં ખાંડ રાખું છું ને તેને હું આ રીતે ચોમાસામાં જ નહીં પણ 12 મહિના પોલિથીન બેગમાં જ રાખું છું, જેથી તેમાં કીડીઓ ના ચડે. એ જ રીતે મીઠું છે ને તે પણ આપણે ચોમાસામાં જરા પણ ખુલ્લું રાખીએ ને તો તુરંત જ ભેજ લાગી અને ભીનું થઈ જતું હોય છે. તો પ્રથમ આપણે ખાંડ ભેજ રહિત સાચવવા માટે આ રીતે પોલિથીન બેગમાં રાખી દીધી છે. હવે ખાંડને ભેજ રહિત રાખવા માટે આપણે લવિંગ લઈશું. કોટનના કપડાના ટુકડામાં આ રીતે 5 થી 6 નંગ લવિંગ રાખી દઈશું. પછી આ રીતે કાપડની પોટલી વાળી અને કોટનના દોરા વડે ઉપરથી પોટલી પેક કરી દેવાની છે. એક પોટલી બની જાય ને એટલે હવે બીજી પોટલી પણ આ જ રીતે તૈયાર કરી લેવાની છે. અહીં મારે 3 કિલો ખાંડ છે, જેથી આવી લવિંગની 5 પોટલી બનાવી અને ખાંડમાં વચ્ચે વચ્ચે ગોઠવી દેવાની છે. લવિંગ છે ને તે ખાંડમાં રહેવાથી ખાંડમાં લાગેલો ભેજ શોષી લે છે અને ખાંડને ચોમાસામાં એકદમ કોરી ભેજ રહિત રાખે છે. સાથે લવિંગની હાર્ડ ફ્લેવરના લીધે ખાંડમાં કીડીઓ પણ નથી ચડતી.
પોટલી ઉમેર્યા પછી ચોમાસા પૂરતું જ આ રીતે ખાંડની કોથળીને રબર બેન્ડ વડે પેક કરી અને ઉપરથી ડબ્બાનું ઢાંકણ ઢાંકી દઈશું. હવે આપણે ચોમાસામાં મીઠું કઈ રીતે ભેજ રહિત રાખવું ને તે જોઈએ. તેના માટે પ્રથમ તો મીઠું હંમેશા આપણે કાચના કન્ટેનરમાં જ રાખવાનું, પણ મીઠું છે ને તે વારંવાર ઉપયોગમાં લેવાનું હોય છે, જેથી તેને પોલિથીન બેગમાં રાખવું તો શક્ય જ નથી. પણ પ્રથમ કાચની બરણીમાં આ રીતે ડાયરેક્ટ જ મીઠું ઉમેરી અને કાચની બરણી ભરી લેવાની છે. આખી બરણી મીઠું ભરાઈ ગયું છે તો અહીં મેં ચોખા લીધા છે, પણ આ ચોખા છે ને તે તેલ લીધા વગરના કોરા જ લેવાના. હવે કોટનના કપડાના ટુકડામાં આ રીતે થોડા થોડા ચોખા ઉમેરી દેવાના અને ત્યાર પછી કોટનના દોરા વડે બાંધી આ રીતે પોટલી તૈયાર કરી લેવાની. અહીં 2 ચોખાની પોટલી તૈયાર કરી લીધી છે. મીઠા ભરેલી બરણીમાં 500 ગ્રામ મીઠામાં 2 ચોખાની પોટલી ઉમેરશું. તમે જોયું હશે કે રેસ્ટોરન્ટમાં પણ ખુલ્લું મીઠું હોય ને તેમાં સાથે ચોખાના દાણા ઉમેર્યા હોય છે, જે મીઠાનો ભેજ છે ને તે શોષી લે છે અને ચોમાસામાં મીઠું કોરું રાખે છે. ઢાંકણ ઢાંકી આ રીતે ચોમાસામાં ભેજ રહિત મીઠું સાચવી શકાય છે ને એકદમ સહેલી રીત. એ જ રીતે પૌવાને પણ ભેજ લાગી જતો હોય ને તો તેને પણ ચોમાસામાં પોલિથીન બેગમાં રાખી તેમાં તમાલપત્ર ઉમેરી દેવાના. રબર બેન્ડ વડે પોલિથીન બેગમાં પેક કરી એરટાઇટ કન્ટેનરમાં પેક કરી અને રાખશો ને તો પૌવામાં પણ ભેજ નહીં લાગે અને જીવાત પણ નહીં લાગે. હવે રહ્યા શિંગદાણા. શિંગદાણા તો થોડા સમયમાં સ્વાદ જ ચેન્જ થઈ જાય, પણ ચોમાસામાં તો ખાસ એટલું કે હું તો એક વખતમાં 500 ગ્રામ જેટલા શિંગદાણા લઉં અને શિંગદાણાને લાંબા સમય સુધી એ સ્વાદના અને ભેજરહિત રાખવા માટે શિંગદાણાને પહેલાં આપણે માઇક્રોવેવની પ્લેટમાં રાખી દઈશું. હવે પ્લેટમાં ભરેલા શિંગદાણા છે ને તે માઇક્રોવેવમાં ગોઠવી દઈશું. તેમાં 2 મિનિટ અને 50 સેકન્ડનું ટાઈમર ગોઠવી શિંગદાણાને શેકી લેવાના છે. પણ જો જેને ઘરે માઇક્રો ઓવન ના હોય ને તો તેને ઘરમાં રહેલી જાડા તળિયાવાળી કોઈ પણ કઢાઈને ગેસની લો ફ્લેમ પર રાખી તેમાં શિંગદાણા ઉમેરી શિંગદાણાને સતત મિક્સ કરતા જઈ લગભગ 5 થી 6 મિનિટ શેકી લેવાના. ઓવનમાં કે પછી કઢાઈમાં શિંગદાણા શેકી અને ઠંડા થયા પછી આ રીતે હાથ વડે મસળતા તેનું પડ છે ને તે ઇઝીલી દૂર થઈ જાય ને તેવા શિંગદાણા શેકાઈ જાય ને એટલે ઠંડા થયેલા શિંગદાણાને કાચના કોરા કન્ટેનરમાં આ રીતે પોલિથીન બેગ ગોઠવી દેવાની અને તેમાં શેકીને ઠંડા થયેલા શિંગદાણાને આ કન્ટેનરમાં ઉમેરી દેવાના. બધા શિંગદાણા ઉમેર્યા પછી પોલિથીન બેગને ઉપરથી રબર બેન્ડ વડે પેક કરી લેવાની અને ત્યારબાદ ઢાંકણ ઢાંકી દઈશું. આ રીતે શેકી અને પેક કરેલા શિંગદાણા છે ને તે ચોમાસામાં તો શું 12 મહિના સુધી એ સ્વાદના રહે છે અને બગાડતા નથી અને ભેજ પણ નથી લાગતો. તો ફ્રેન્ડ્સ, આજે ખૂબ જ ઉપયોગી એવી ચોમાસામાં દાળ, કઠોળ, લોટ, મીઠું, ખાંડ, પૌવા, શિંગદાણા ભેજ રહિત સાચવવાની આ સાચી રીત તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ આ રીત ઘરમાં ઉપયોગી છે, માટે બને તેટલી વધારે શેર કરજો, જેથી આ રીતનો ઉપયોગ બધા લઈ શકે અને કિચનની બધી વસ્તુ સારી રાખી શકે. અને સાથે જ અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને અમારી Facebook પેજને લાઇક કરી અને ફોલો કરજો. ફરી મળશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.